હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ફ્રાયની રેસીપી। એને બનાવવું ખૂબ જ સરળ છે અને એ સેમ જ રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટમાં લાગે છે। તો ચાલો એવી સરસ દાલ ફ્રાય બનાવવાનું શરૂ કરીએ। દાલ ફ્રાય બનાવવા માટે મેં લીધી છે અડધો કપ તુવેરની દાળ। એને 1 કલાક પહેલાં પલાળીને તૈયાર કરી લીધી છે। એની સાથે જ મેં લીધી છે ચણાની દાળ, 1 મુઠ્ઠી જેટલી આ રીતે મુઠ્ઠીમાં લઈને એડ કરી દેવાની અને એને પણ સાથે જ કલાક પહેલાં પલાળી દીધી છે। દાળને પલાળવાથી આપણો કુકિંગ પ્રોસેસ ઓછો થઈ જશે અને દાળને બફાતા વાર નહીં લાગે। હવે દાળને સરસ ધોઈને તૈયાર કરી લઈએ। દાળ સરસ ધોઈ લીધી છે, પાણી કાઢી નાખ્યું છે। હવે આપણે કુકરમાં એડ કરી દઈએ દાળને। હવે એની અંદર જરૂર મુજબ પાણી એડ કરીશું। મેં 300 ml જેટલું પાણી એડ કર્યું છે। હવે એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીએ, 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું તેલ એડ કરીએ, જેથી આપણી દાળ ગેસની ઉપર ઉભરાય ના અને કુકર ખરાબ ના થાય। સરસ મિક્સ કરી લઈએ। હવે કુકરને બંધ કરીને 4 થી 5 સીટી વગાડી લઈશું। ગેસની ઉપર મૂકીને 4-5 સીટીમાં દાળ સરસ બફાઈ જશે। 5 સીટી વાગી, કુકર ઠંડુ થઈ ગયું છે। આપણી દાળ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે। તો એકવાર સરસ એને દાળને વલોવી લઈએ। દાળ વલોવી ગઈ છે, એની અંદર પાણી એડ નથી કરવાનું, આપણે માપનું જ પાણી નાખ્યું હતું, પછી જરૂર પડશે તો એડ કરીશું। તો હવે આપણે કઢાઈને ગરમ કરવા મૂકી દઈએ। કઢાઈ ગરમ થઈ જાય એટલે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું। એની અંદર હવે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું। 1 સૂકું લાલ મરચું એડ કરી દઈએ વઘાર માટે। 4-5 લીમડીના પાન એડ કરી દઈશું અને 1 ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈએ। તમારી પાસે નાનું સૂકું લાલ મરચું રાઉન્ડવાળું ના હોય તો પેલું જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે પણ એડ કરી શકો છો। સરસ મિક્સ કરીને ડુંગળીને સાતળવાની છે અને ધીમા ગેસે સાતળવાની છે, જ્યાં સુધી ડુંગળી સોફ્ટ ના થઈ જાય। થોડીવાર થાય પછી આપણે આદું એડ કરવાનું છે। આદુને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે, 1 મોટી ચમચી જેટલું। લીલું મરચાં અને લીલું લસણ લીધું છે, ઝીણું સમારેલું, બંને ઝીણું ઝીણું સમારીને એડ કરવાનું છે, 1 ટીસ્પૂન જેટલું। હવે મિક્સ કરીને ફરીથી સરસ સાંતળી લેવાની છે ડુંગળીને પણ અને બધા આપણે જે લીલું મરચું, લસણ અને આદું નાખ્યું છે। તમે જોશો કે આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે, સરસ સોફ્ટ થઈ ગઈ છે, ત્યારે આપણે 1 નાનું સમારેલું ઝીણું ટામેટું એડ કરી દેવાનું છે અને એને પણ સરસ મિક્સ કરી અને જ્યાં સુધી ટામેટાં સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું। થોડીવાર પછી તમે જોશો કે આપણા ટામેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે, બધું સરસ સંતળાઈ ગયું છે। હવે બાફેલી દાળને એડ કરી દઈશું। એ જ કુકરમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈએ અને હવે સરસ મિક્સ કરી દઈશું। મીઠું ઓછું લાગે તો એડ કરી શકો છો, પણ મેં માપનું જ એડ કર્યું હતું એટલે આમાં એડ કરવાની જરૂર નથી। અને ઠંડી થાય એટલે થોડી જાડી થશે, એટલે તમે તમારા પ્રમાણે પાણી એડજસ્ટ કરી શકો છો। હવે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું। આમાં બીજા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી। બસ હવે મિક્સ કરી અને એને 2 જ મિનિટ માટે ઉકળવા દેવાની છે મીડિયમ ગેસ પર। દાળ ફ્રાય થોડી જાડી હોય એટલે તમે એ પ્રમાણે, ઠંડી થશે તો જાડી થશે, આટલી કન્સિસ્ટન્સી હોવી જોઈએ અને ઠંડી થશે થોડી વધારે જાડી થશે એટલે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો। તો બસ 2 મિનિટ માટે એને ઉકાળી લઈએ આપણે। 2 મિનિટ થઈ ગઈ છે, આપણી દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે, સરસ ઉકળી ગઈ છે। હવે ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દઈશું અંદર। દાલ ફ્રાય થઈ ગઈ છે, ગેસને બંધ કરીને ઉપર તડકાની તૈયારી કરીશું, એટલે મેં એક સર્વિંગ બાઉલ લઈ લીધો છે। જ્યારે તમારે દાલ ફ્રાય ખાવાની હોય એ ટાઈમે જ તમારે એની ઉપર તડકો કરવાનો છે। તો અત્યારે હું સર્વિંગ માટે બતાવું છું એટલે તરત તડકો તમને કરીને બતાવી દઉં છું, પણ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે દાલ ફ્રાય ખાવાની હોય ત્યારે જ આપણે તડકો કરવાનો। હવે 1 ચમચી ઘી એડ કરીશું। એક તડકા પેનમાં ઘીથી તડકો કરવાનો હોય છે। તો 1 મોટી ચમચી ઘી એડ કર્યા પછી જીરું એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલું। 1 સૂકું લાલ મરચું એડ કરી દઈએ। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ફરીથી આદું અને લસણ એકદમ ઝીણું સમારેલું 1 ટીસ્પૂન જેટલું લીધું હતું તે એડ કરી દઈએ અંદર। હવે હિંગ એડ કરીશું ચપટી। હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પેનને ઉઠાવી અને એ ટાઈમે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીને હલાવી દેવાનું અને એની ઉપર દાળમાં એડ કરી દેવાનો છે વઘાર। તો તમે જોઈ શકશો કે આપણી દાલ ફ્રાય તરત બનીને તૈયાર થઈ ગઈ છે।
દાલ ફ્રાય બનીને તૈયાર છે. તમે એને જીરા રાઈસ સાથે સર્વ કરી શકો છો. જેવી રેસ્ટોરન્ટમાં મળે છે એવી જ તમે આ રીતે બનાવશો, સેમ એવી જ ઘરે પણ બનશે આવી રીતે. તો આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ગુજરાતી કિચન ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન જરૂરથી ક્લિક કરો જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધીને આવજો.